સુગુણા હૈયા કેરો મારો હાર રે દાણા દાણા બાડાયો નાતિયા જ આંગણીએ રમે રે દાદા સૂરજના તેજને પણ ઝાંખા કરે જગદંબા સમાન રાજકુમાર સમાન ત્રણ ત્રણ બાળાઓ આંગણિયાની અંદર રમે છે. બિનબા લાશા લક્ષ્મી અને મારી લાડકવાઈ દીકરી કહેવાય કે સગુણા બા આજ જોગમાય અને જોત જેવી અને રાજકુમાર સમાન ત્રણ ત્રણ બાળાઓ જે આંગણિયાની અંદર રમવા હોવા છતાં આપણું પોકરણગઢનું રજવાડું વાંચી હાલ્યું જાય છે. રાજા સ્વામી તમે મારા શિવતાજ છો, મારા શેઠાના સિંદૂર છો. તમારી પાસે હક તો નથી ધરાવતી પણ છતાં પણ તમારી પાસે એટલી માંગણી કરું છું કે રાજન આજ મારા મંડળાના ઉકેલ કરો. રાજપૂત મારા દલડાના ઉકેલ કરો. આ ભાવ આપણો વાંસી અવતાર કેવી રીતે પડ્યો કે ભાઈ સ્વામી જરાક તમારા રાણીની શાનની અંદર સમજાવો. આપ જે કહો છો કે બેન લાસા લક્ષ્મી સગુણા હવે ત્રણ દીકરી આપણે આંગણે રમી છે. હા રાજા પણ હે સદી હજી આપ સમજાને કારણ કે દીકરી તો પારકા ઘરનો આશરો કહેવાય. જો આજ અમને ભણાવી દો તો કાલે પોતે પોતાને સાસરે ચાલી જાય. રાણી સત્ય વાત છે નાથ. અને હે સદી કાલ મારા ગયા પછી જો આજ આપણે બાડો બગડો કે લોંગ આજ કુર હોત ને સદી તો મારા ગયા પછી આ રાજ સલાવે નગર રાજને એક દિને સમય ભણમણના તાળા લાગશે. માટે હે સદી આજ મને મારી કાયાનું કલ્યાણ કરવા માટે શિવના આશ્રમે જવાની જા પુરાણી. આ તો કાં તો આપણા પૂર્વ જન્મના પાપ હશે ને કાં તો આપણા કર્મની અંદર આવો કીર્તાર નીકળ્યો હશે અને કાં તો વિધાતા વેરણ બની હોય અને કાં તો તમારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય. નહીતર કદાય એક રાજપૂત અને રાજપૂતાણીને આવા દિવસો જોવા પડે ને છતાં પણ કર્મે નીકળો કીર્તાર હુનર કરો હજાર છઠ્ઠીના કોઈ દિવસ ચૂકે નહીં. આખર વેડાય આડા ફરે નાથ. ભાગ્ય વિના ભગવાન મળે નહીં ને કર્મ વિના કાંઈ પણ મળતું નથી. આજ તમારા ને મારા કર્મ આપણને ફેડ્યા છે. નહીતર રાજન પ્રજાના સુખે સુખી છે, પ્રજાના દુખે દુખી છે. કોઈ દિવસ આપણી રેતને આપણે દુખી કરી નથી છતાં પણ આપણે પોકરણગઢ રજવાડાની અંદર તમે અને હું વાંજ્યા કહેવાય છે. આમાં પણ મારા નાથની કંઈક એવી મરજી હશે અને છતાં પણ તમારા દલડાને રીઝવવા મંડળાને રીઝવવા કાશીનાથના શરણે જવાની ઈચ્છા ધરાવતા હોય ને રાજવી રાજન જો વગડો વેઠવાની વાત કરતા હોય તો વગડેની વાટ તો તમને જરૂરથી વડાવશે. પણ રાજન કાલ હવારે આંગણામાં રમતા આપણા લાડકવાય સગુણા બા આજે વિવાહને ઉંમર લાયક થયા છે અને દીકરી જઈ વિવાહને ઉંમર લાયક થાય એટલે પોતપોતાને સાસરે શોભે. રાજન તો લીવડા તો તાઓ ઢોલ અને હરણાઈ આજ આપણા પોકરણગઢના કાંગરે વગડાવો. દેશ દેશવાની મની પાર બિનબા સગુણાના શ્રીફળ મોકલાવી યોગ્ય સારા રજવાડા જો યોગ્ય સારા રાજકુમાર જો બેનબાના હસ્ત મેં આપ કરી. રાજન આપ સુખથી વનસી આવજો. હું તમને હસ્તા મુખે સોળે શણગાર સજી અને પોકરણગઢના હિમાળા સુધી વિદાયો આપશો. રાજન આ મિનટ વાય તમને વચને બધાય રાજવી એક રાજપૂતાણી તમને વચને બધાય છે. અરે અવદાન રાજમાંથી રાજગુરુ બોલાવો. ભલે મહારાજ. હે આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
અત્યારે રાજુ બોલાવવાનું કોઈ કારણ? કામ તો મહારાજ ને પડ્યા. અરે મહારાજ પ્રણામ છે આપના ચરણોમાં જા ભૂદેવના. આજે મહારાજ મને અહીંયા બોલાવવાનું કોઈ કારણ? આજ નથી તમારો વાક કે નથી તમારો ગુનો, ભાઈ સુધી બોલાવવાનું કારણ કે અત્યારે મારી દીકરી સગુણા 18 વર્ષના ઉંમરલાયક થયા છે, તો એમ લાગ્યો શ્રીફળ લઈ આપણે દેશને બધી જવાનું છે બધું. અરે મહારાજ ક્યાં જવું ક્યાં ન જવું એનો મને શોખ કરજો મહારાજ. અરે બધું દેશ જાજો પ્રદેશ જાજો, પણ એક પિંગળ નહીં જતા બધું. અરે મહારાજ આજ પિંગલગઢ નગરી ન જવાનું કોઈ કારણ? અરે બધું પિંગળ કે બડિયાર એમની સાથે બોલા છે માટે એ રસ્તો તમે કદાચ આપી ના લેતા. ભલે મહારાજ જ્યાં બેનબાના શ્રીફળ સ્વીકાર કરીને આવું ત્યાં મહારાજ આપે પણ સ્વીકાર કરવા પડશે. અરે બધું આજ હરખે ઉમંગઈ ઘોર દેવ હાલી ગારે જાઉં મારે દેશ ને પરદેશ આજ હરખે ઉમંગઈ ઘોર દેવ હાલી ગારે રાજા રે આવીને ધરતી માતાને નમે રાજા આવીને ધરતી માતાને નમે નમન કરું વારંવાર નમન કરું વારંવાર રાજા આવીને ધરતી માતાને નમે વિશ્વમાં સુરવીર આવીને યુક્તા સૂર્યને નમે વિશ્વમાં સુરવીર આવીને યુક્તા સૂર્યને નમે નમન કરું વારંવાર નમન કરું વારંવાર સૂર્ય જાવીને યુક્તા સૂર્યને નમે વિષમો કેડે કટાર યંગે હમારે મેરા વિષમો કેડે કટાર યંગે હમારે મેરા હાથમાં સિંહોરી તલવાર કેડે કટાર યંગે હમારે મેરા આજ વેરી ના તો વંશ વાડી દઉં દુશ્મન નો વાડી દઉં ડાટ જેમ હાથી ઘોડેલા હાથ કરું એમ સિંહ નો કરું શિકાર સુમો કે કઈ નગરી નો હું તો રાજવીરે સુમો કે કઈ નગરી નો હું તો રાજવીરે કિયા હુઈ મેરા નામ કઈ નગરી નો હું તો રાજવીરે વિશ્વમાં રે પિંગલ નો હું રાજવીરે વિશ્વમાં પિંગલ નગરી નો હું તો રાજવીરે પટિયાર હોઈ મેરા નામ રે પિંગલ નો હું રાજવીરે કે આજ શિયાળ બોલે ને તો સીમ ગુંજે અને ગાંડી ગીર નો હાવજ ત્રાળ નાખી જાય તો સાસણ ગીર ગુંજે પણ રણતણા મેદાન ની અંદર રાજા પટિયાર હેક પડકાર કરે તો મારા દુશ્મન પણ ધળ ધ્રુજી જાય છે વિશ્વમાં પઠાનો વિનાની સભા સુની રે લાગે વિશ્વમાં પઠાનો વિનાની સભા સુની રે લાગે